નીકળ્યા છે પાણીના હેર બાંધ રહી જાઓ બે છે સાની બેનપણી જો તાર બેનપણી બે કઈ આવી આવો સાંયે કે હા દીધો તૈયાર થાય છે સવારે 5 વાગ્યાની ઉઠી છે અત્યારે વારો આવ્યો પ્લસ બટેટા વડા મેથી વડા અને ડુંગળીના બધા સ્પેશિયલ ભજીયા બનાવી નાખ્યા છે અને તો હાલો મિત્રો ગુડ મોર્નિંગ રામ રામ ને સીતારામ ને જય માતાજી બધાને તો આજે બ્લોગ પાછો ચાલુ કરી દીધો છે તો અત્યારના પોરમાં તો વાડીનો યુનિફોર્મ પહેરી લીધો છે કમ્પ્લીટ આપણે અને વાડીને તો લીણ બીણ ને બધું નાખી દીધું છે અને હવે જવા દેવી વાડીએ કારણ કે આજે દાળિયા છે 10 જણા છે લગભગ અંદાજે જેવો નથી હજી જાવ પછી ખબર પડે 10 જણાનું સાંજે કહેતા હતા અને રાત્રે વરસાદ આવ્યો નથી બહુ ઠીક આવ્યો અને કાલે તો કામ કરવા દીધું નહીં કાંઈ તો હવે જાવી વાડીએ માનસીબેન વી ગયા છે ભણવા એ મારી અંજુબેન તૈયાર કરી રહ્યા છે તૈયાર કરી રહ્યા પછી જાવી મારા બા ને મારા બાપુજી વાડીએ વી ગયા છે બેનને તૈયાર કરે છે તો તૈયાર થઈ જાય એટલે જાવી આપણે વાડીએ તો અંજુબેન અમારે તૈયાર થાય છે અંજુ એ ડીંગો હા શું ખાશો શું ખાશો બેન અત્યારમાં તૈયાર થતા રમવાનું સારું છે બેનને તૈયાર તો કરી દીધા છે હવે ભાગવી આપણે વાડીનો બધો સામાન તૈયાર થઈ ગયો છે તો 3 થેલી છે એ 4 મિલકત છે આગળ આ ગાડીમાં બધું ખડકાઈ જવાનું છે હા દીધો તૈયાર થાય છે સવારે 5 વાગ્યાની ઉઠી છે અત્યારે વારો આવ્યો તૈયાર થવાનો સવારનું એકલું કામ હતું આજે થાકી ગઈ ને પાછું હવે જવાનું છે વાડીએ ભાગવી વાડીએ ભૂગી જશે અને આજે જો વરસાદ જેવું વાતાવરણ છે મસ્તનું ઘટે નહીં એવું આવે કે ન આવે કંઈ નક્કી નથી પણ માણસોને આપણે કીધા હતા 10 જણા આવ્યા નથી માણસો આજે આ પેઢી હતી ને સવારે આવ્યા નથી માણસોનું તો આવું છે ભાઈ કાંઈ વાંધો નહીં ક્યાંક જવાનું છે એ 4 જણા આવ્યા છે આપણે સામે ખૂણે નીંદવા જવાનું છે તો અહીંયા નીંદે નહીં જાય 5 જણા નીંદે છે એક મારા બાપુજી છે વાતાવરણ જો આ રીતનું છે કાકા છે અને યંજુબેન અત્યારમાં કજિયા સડી ગયા છે બકડા બેન ને એકલા બિહાર દીધા તો માંડવી યંજુ એ હું ખાશો નીકળ્યા છે પાણીના હેર બાંધ રહી જાઓ પાણી લઈને હું જાઉં સાઈયા લઈને માણસો પાણી પી કેમ મજા આવે મારો વારો હાલો લાઈને તો આજે આપણે એકલા દાળિયા છે 4 જણા તો અને આળખું દાળિયું તો તમને બતાવું આળખું દાળિયું તો માથે રૂમાલ બાદ કેમ બેઠું તો તો આવા દાળિયા કોઈ એકલું કામ કરે આ તો મજાક કરું છું કઈ પાછી આંગળી હરખી ન હોય અને આજે વાદળા વરસાદ થઈ ગયો છે મસ્ત કેમ ચાલે વરસાદ આવે છે અહીં જોઈને આવી જા દાળિયા છે એટલે વરસાદ આજ આવી જાય એવું લાગે મને
અહીં સાંઈ નીંદતા જ આવી તમે હાલો પા મળી કડી ખમી વરસાદ ચાલુ થઈ ગયો છે 11:30 ક્યાં છે એકલા મોર છે અમે હવે બધા વેવાસી ઓછે વરસાદ ચાલુ થઈ ગયો છે તો આજે નીંદવા દે એમ છે ને અહીંયા જો આના આવડા બેનપણીઓ જાય જો અહીં જો બરાબર પેરી બે છે સાની બેનપણી જો તારી બેનપણી બેરે કાંઈ આવી આવો સાંઈ કે બેરેક તો ખરા એની બેનપણીઓ છે તો આવે બેરકી નથી લેવો મેં બેરકીને તો ન આવી મારા માણસો તો વાયડું કરીને બેસી ગયા બધા તો ઉભા રહી ગયા આ એમ બેનપણીઓ વાટે છે તો બરકે તો હા લા ક્યાં ગઈ આવે કેમેરામાં સાટા પડી જશે ભાઈ કીધું મેં તો વી ગયું મિત્રો આજે વરસાદ પડી ગયો બહુ ને નીંદવાનું કરી દીધું બંધ વારો થઈ ગયો બહુ દાડી આવી ગયા ઘેરે આ બનાવે છે પાકી ગયો વાવ ચા બની છે બંતણે પર લઈ ગયા છે વરસાદ પડી ગયો તો પાણી ભરાઈ ગયું એટલો વરસાદ પડી ગયો છે બેન ગારો થઈ ગયો અહીંયા બધી વેપરો નાખે છે ને ગાંડી ખેતરોમાં પાણી ભરાઈ ગયા એટલો વરસાદ પડી ગયો તો હાલો મિત્રો જો આવી ગયા છે ઘેરે અને નહીં તો કમ્પ્લીટ થઈ ગયા છે માનું બેન ને એની મમ્મી ને નાસ્તો કરવા બે ગયા છે વરસાદ હારા મારો પડી ગયો હવે તો લગભગ તો કાલે નીંદા હે નહીં એવું લાગે આ તો પાણી કાઢ નાખ્યો વરસાદ પડી ગયો હારા મારો વરસાદ થઈ ગયો છે હવે આ પહેલો વરસાદ સારો પડ્યો છે તો હવે કાલથી તો લગભગ નીંદવાનું કાલે રહે બંધ અને કાલથી તો લગભગ હવે 2 દિવસ હીરામાં જવું પડશે પછી પાછું નીંદવામાં જો આવો વરસાદ પડી ગયો અત્યારે તો રહી ગયો હે તમને બતાવું હજી ચાલુ જ છે વરસાદ ધીમો ધીમો વરસાદ પડી ગયો હારા મારો ઘરે આવ્યા હતા તો આખું પાણી ભરાઈ ગયું હતું કારણ કે અહીંયા કણે પાડીએ કરી દીધો હતો પાળો માનસીબેન ને કાલની રવિવારની રજા છે તો નાસ્તો થાળી ભરીને હતો ખાઈ ગયા છે મારી ભાગમાં કાંઈ આવ્યું નથી કેમ અને મારે એન્જલ બેન સુઈ ગયા છે સુઈ ગયા છે ભલે ઉતી અને હોવા ગયો તો હાલો મિત્રો જો અત્યારે ભજીયા બને નાખ્યા છે વરસાદ પડ્યો એટલે ટાટોડાના ફર્સ્ટ ક્લાસ બટેટા વડા મેથી વડા અને ડુંગળીના બધા સ્પેશિયલ ભજીયા બને નાખ્યા છે અને ચટણી છે આ મળી છે પીરવા તો આખી નીતરી રહે સુલે રહી અમારે બેન તો ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું અને
એને ખાલ ચાલુ કરી દીધું છે. હાલો મિત્રો હાલો બધા ભજીયા ખાવા જો સાઈઝ બાઈસ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો હવે ખાઈ લઈએ બધા. એટલા માટે મિત્રો આટલું મળીએ પાછા ખાલી નવા બ્લોગમાં. જય માતાજી, રામ રામ, સીતારામ.